नमस्कार विद्यार्थी मित्रों, श्री सती प्रकाश विद्यापीठ द्वारा ऑनलाइन एजुकेशन अंदर आप सर्वे विद्यार्थी मित्रों हार्दिक स्वागत करवामां आवे छे। तो विद्यार्थी मित्रों, धोरण 11 कॉमर्स विषय SP विद्यार्थी मित्रों, आप चैप्टर नंबर प्रकरण नंबर 2 अंदर आप बातचीत करता था जे कंपनी सेक्रेटरी नी अंदर आप प्रश्न नंबर 1 प्रस्तावना पछी आप बातचीत करी विद्यार्थी मित्रों। तो खास कर सेक्रेटरी गुणों की आप विद्यार्थी मित्रों बातचीत करी। हवे विद्यार्थी मित्रों, आप खास जेनी अंदर सेक्रेटरी लायकातो है एना विषे आप बातचीत करवानी छे। तो सौ प्रथम सेक्रेटरी लायकातो 10 है। शैक्षणिक लायकात, हिसाब व्यवस्थानु ज्ञान, कार्यालय संचालकनु ज्ञान, सभा संचालनु ज्ञान, विविध कायदाओनु ज्ञान, आर्थिक अने राजकीय प्रवाहोनु ज्ञान, सांप्रत समयों ज्ञान, अंग्रेजी भाषाओं पर प्रभुत्व और अन्य भाषाओं ज्ञान पण होवू जोईए, जनसंपर्कनु ज्ञान, कम्प्यूटर्स अने अन्य इलेक्ट्रॉनिक साधनों ज्ञान पण छे, ए खास करीने सेक्रेटरी अंदर होवू जोईए। तो विद्यार्थी मित्रों, खास करीने हवे आपणे सेक्रेटरी ने जे लायकातो छे एना विषे विद्यार्थी मित्रों आपणे वातचीत करवानी। सौ प्रथम पहली जे लायकात छे ए शैक्षणिक लायकात, जे एज्युकेशन फील्ड बहु महत्वनुं छे। तो आप हवे विद्यार्थी मित्रों नंबर 1 थी आप सविस्तार समझिए। शैक्षणिक लायकात अंदर विद्यार्थी मित्रों एज्युकेशन क्वालिफिकेशन अंदर आप जोई तो सेक्रेटरी पासे इंस्टिट्यूट ऑफ कंपनी सेक्रेटरी ऑफ इंडिया प्रमाणपत्र होवू जोईए। जो विद्यार्थी मित्रों खास करीने पोते जे पण ग्रेज्युएशन करेलू छे, जे क्वालिफिकेशन छे एनु खास करीने इंस्टिट्यूट ऑफ कंपनी सेक्रेटरी ऑफ इंडिया प्रमाणपत्र होवू जोईए, जे शैक्षणिक लायकात दर्शावे छे। बीजी रीते कहीए तो ते कंपनी धारानी जोगवाई मुजब सेक्रेटरी होवा जोईए। जो खास करीने बीजी रीतना आपणे जोईए तो कंपनी धारानी जोगवाई मुजब जे सेक्रेटरी खास करीने होवा जोईए। आ उपरांत कायदानी डिग्रीओ तेने दस्तावेजो बनावामां अने करार घड़तरमां मददरूप बने छे। जो खास करीने केवी जग्याए मददरूप थता होय छे तो के कायदानी एनी पासे डिग्री होवी जोईए, तेने दस्तावेजो बनावामां अने करार घड़तरमां पण मददरूप थाय छे। तो आ एनी शैक्षणिक लायकात छे। नंबर 2, हिसाबी व्यवस्थानुं ज्ञान होवुं जोईए। कंपनीना हिसाबो व्यवस्थित रखाय, कायदा मुजब रखाय, समयसर ऑडिट थाय तेनी फरज छे। जो खास करीने कंपनीनी अंदर जे पण हिसाबो जे थाय छे एनुं व्यवस्थित एने राखवा पड़े छे, कायदा मुजब राखवा जोईए, समयसर ऑडिट थाय तेनी फरज छे। जो ऑडिट न थाय तो कंपनीने क्यारेक पण नुकसान पण थतुं होय छे। तो हरेक वस्तु छे समयसर छे ई थवी जोईए तो ज शेरहोल्डर समक्ष वार्षिक हिसाबो रजू करी शकाय छे। जो खास करीने शेरहोल्डरो समक्ष वार्षिक हिसाबो जे रजू छे तो ज करी शके। हिसाबोनुं ज्ञान जे व्यवस्थित होय अने हिसाबो परफेक्ट रीतना थता होय बराबर तो ज खास करीने शेरहोल्डरो समक्ष वार्षिक हिसाबो छे ए रजू करी शके छे। आ बधुं ज त्यारे ज शक्य बने ज्यारे तेनी पासे हिसाबी व्यवस्थानुं ज्ञान छे ए प्राथમિક ज्ञान હોય તો જ આ બધી વસ્તુ છે એ વ્યવસ્થિત રીતના હિસાબી જ્ઞાન કહેવામાં આવે છે। નંબર 3, કાર્યાલય સંચાલનનું જ્ઞાન। કાર્યાલયનો વડો કોણ હોય છે તો કે સેક્રેટરી હોય છે। કાર્યાલયના કાર્યોની સફળતા, કાર્યની ફાળવણી માટે જુદા જુદા વિભાગો વચ્ચે સંકલન સાધવા માટે તેની પાસે કાર્યાલય સંચાલકનું જ્ઞાન આવશ્યક હોય છે। જો ખાસ કરીને કાર્યાલયનો વડો કોણ હોય છે, સેક્રેટરી હોય છે, કારણ કે એને નીચે છે બધા લોકો કર્મચારીઓ કામ કરતા હોય છે। તો કે કાર્યાલયના કાર્યોનું ફાળવણી માટે પણ સેક્રેટરી મદદરૂપ થાય છે। જુદા જુદા વિભાગો વચ્ચે સંકલન સાધવા માટે તેની પાસે કાર્યાલયનું પણ જ્ઞાન છે, મીન્સ કે નોલેજ છે હોવું જોઈએ। એટલું જ નહીં, રોજબરોજના કાર્યાલય સંચાલનમાં ઊભા થતા પ્રશ્નોનો પણ ઉકેલ લાવવા માટે ઓફિસ સંચાલનનું જ્ઞાન પણ હોવું જોઈએ। જો રોજબરોજના જે પણ કાર્યાલયની અંદર જે પણ સંચાલન કરે છે એની અંદર કાંઈ પણ પ્રશ્ન ઊભા થાય બરાબર છે તો એનું ઓફિસની અંદર એનું સંચાલનનું જ્ઞાન છે ખાસ કરીને હોવું જોઈએ। ત્યાર પછી નંબર 4, સભા સંચાલનનું જ્ઞાન। કંપની સેક્રેટરીએ સંચાલક મંડળની
શેર હોલ્ડરની, ડિબેન્ચર હોલ્ડરની, લેણદારો વગેરેની સભાઓ ભરવાની હોય છે. જો ખાસ કરીને કંપની સેક્રેટરીને કઈ કઈ સભાઓ ભરવાની હોય છે, તો કે કંપની સેક્રેટરીએ સંચાલક મંડળની સભા ભરવાની હોય છે, શેર હોલ્ડરની સભાની અંદર રહેવાનું હોય છે, ડિબેન્ચર હોલ્ડરની અંદર સભાની અંદર રહેવાનું હોય છે, અને લેણદારોની સભાની અંદર પણ છે પોતાને રહેવાનું હોય છે. એટલે વગેરે સભાઓનું એને પોતે ભરવાની હોય છે, હાજર પોતાને રહેવાનું હોય છે ફરજિયાતપણે. આ સભા ભરતા પહેલાં, સભા દરમિયાન અને સભા પછી જુદી જુદી ફરજો બજાવવાની હોય છે. જો સભા શરૂ થાય બરાબર, સભા ભરતા પહેલાં, સભા દરમિયાન, સભા પછી અને સભા પહેલાં એની ફરજો છે ખાસ કરીને છે એ બજાવવાની હોય છે. જેમ કે સભા બોલાવવાની નોટિસ આપવાની, જો ખાસ કરીને સભા બોલાવવા માટેની નોટિસ છે ફરજિયાત આપવાની હોય છે. એજન્ડા તૈયાર કરવાના હોય છે, મિનિટ્સ લખવાની હોય છે, કેટલી મિનિટે સ્ટાર્ટ થશે, કેટલી મિનિટે પૂર્ણ થશે, બધું ટોટલી પ્રકારનું કાર્ય છે એની પાસે હોય છે. કોરમ અને પ્રોક્સી અંગેની જોગવાઈઓનું પાલન પણ થાય માટે તે કંપની ધારાને સભા સંચાલનનું જ્ઞાન જરૂરી છે. જો કયા સમયે સ્ટાર્ટ કરવાની હોય છે, કયા સમયે પૂર્ણ કરવાની હોય છે, બરાબર, કોરમ અને પ્રોક્સી અંગેની જોગવાઈઓનું પાલન પણ છે કોને કરવાનું હોય છે, તો કે સેક્રેટરીને કરવાનું હોય છે. તો એનું પણ જ્ઞાન છે, કંપની ધારા અને સંચાલકનું જ્ઞાન પણ હોવું જોઈએ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, નંબર 5ની અંદર આપણે જોશું વિવિધ કાયદાઓનું જ્ઞાન. વર્તમાન સંસ્કૃતિમાં સેક્રેટરી પાસે વિવિધ કાયદાઓનું જ્ઞાન આવશ્યક છે. જો ખાસ કરીને વર્તમાન સમયની અંદર જે પણ સેક્રેટરી છે એને કાયદાઓનું અલગ અલગ પ્રકારનું જ્ઞાન છે એ ફરજિયાત હોવું જોઈએ. તો જ કંપનીનું સંચાલન અસરકારક રીતે કરી શકાય છે. જો પૂરતા પ્રમાણની અંદર હરેક પ્રકારના કાયદા જે ઘડેલા છે એ કાયદાઓનું જ્ઞાન છે એ હોવું જોઈએ, તો જ છે વ્યવસ્થિત રીતના કંપની છે એ ચાલી શકે છે. આ કાયદાઓમાં ખાસ કરીને ભારતીય કરારનો કાયદો, સેબીનો કાયદો, માલ વેચાણનો કાયદો, સ્ટેમ્પ ડ્યુટી એક્ટ, પ્રોવિડન્ટ ફંડ અંગેનો કાયદો, જામીનગીરી કરાર અંગેનો કાયદો, વેટ અંગેનો કાયદો, સર્વિસ ટેક અંગેનો કાયદો, એમ વિવિધ પ્રકારના ધારકીય જ્ઞાન જો સેક્રેટરી પાસે હોય તો તેની કામગીરી કાર્યક્ષમ અને સરળ બને છે અને કંપનીને સંભવિત કાનૂનની મુશ્કેલીઓથી દૂર રાખવામાં આવે. જો ખાસ કરીને સેક્રેટરી પાસે પૂરતા પ્રમાણની અંદર જ્ઞાન છે એ કાયદા કહેવું જોઈએ. કયા કયા કાયદાઓ, તો કે ખાસ કરીને જે પણ કાયદાઓ છે, ભારતીય જે પણ કરારો જે ઘડેલા છે, જે પણ કાયદાઓ ઘડેલા એનું પૂરતા પ્રમાણની જ્ઞાન હોવું જોઈએ. સેબીના કાયદાનું જ્ઞાન હોવું જોઈએ. માલ જે વેચાણ થાય છે એના કાયદાનું જ્ઞાન હોવું જોઈએ. સ્ટેમ્પ ડ્યુટી એક્ટ કેટલો ભરવાનો હોય છે એનું જ્ઞાન હોવું જોઈએ. પ્રોવિડન્ટ ફંડ કેટલો આવે એ કાયદાનું અંગેનું જ્ઞાન હોવું જોઈએ. જામીનગીરી કરારો અંગેના જે કાયદાઓ ઘડેલા છે એનું પણ જ્ઞાન હોવું જોઈએ. વેટ ટેક્સ જે ભરે છે બરાબર એ અંગેના કાયદાઓનું જ્ઞાન છે એવું જોઈએ. સર્વિસ ટેક્સ અંગેના કાયદાઓનું જ્ઞાન હોવું જોઈએ. એમ વિવિધ પ્રકારના જે ધારાકીય જ્ઞાન છે સેક્રેટરી પાસે ખાસ કરીને હોવા જોઈએ, તો જ છે જે કામગીરી કાર્યક્ષમ રીતે અને સરળ બને છે અને કંપનીને સંભવિત કાનૂની જે મુશ્કેલીઓ છે એનાથી ખાસ કરીને દૂર રાખે છે. તો વિવિધ પ્રકારનું જ્ઞાન પણ છે એ ખૂબ જરૂરી છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, નંબર 6, આર્થિક અને રાજકીય પ્રવાહોનું જ્ઞાન. કંપની સમાજમાં અસ્તિત્વમાં આવે છે, સમાજનો એક ભાગ છે અને સમાજના વિવિધ પક્ષકારો સાથે સંકળાયેલા છે. જો કંપની સમાજમાં અસ્તિત્વ ધરાવે છે, સમાજનો એક ભાગ છે અને સમાજમાં વિવિધ પક્ષકારો સાથે પોતે છે કંપની સંકળાયેલી છે, તેથી સેક્રેટરીએ વર્તમાન પ્રવાહોથી માહિતગાર રહીને, જો કેને માહિતગાર રહેવાનું છે, તો કે વર્તમાન સમયની અંદર સેક્રેટરીને હરેક વ્યક્તિઓથી માહિતગાર રહી પલટાતા પ્રવાહોથી વાકેફ થઈ સંચાલક મંડળને જાણ કરી માર્ગદર્શન આપી કંપની માટે લાભદાયી પરિસ્થિતિનું નિર્માણ કરી શકે છે. સમાજમાં વર્તમાન આર્થિક અને રાજકીય પ્રવાહો કંપનીને ચોક્કસપણે અસર કરતા હોય છે. જો ખાસ કરીને આર્થિક અને સામાજિક પ્રવાહોનું જ્ઞાન છે એ ખાસ કરીને સેક્રેટરીની અંદર હોવું જોઈએ. પણ ક્યારે, તો કે સેક્રેટરીએ વર્તમાન પ્રવાહોથી માહિતગાર રહેવું જોઈએ, જે પલટાતા પ્રવાહોથી વાકેફ એને પોતાને રહેવું જોઈએ. જો ખરાબ સમય આવે તો એનું પણ એને પોતાનામાં નોલેજ પૂરતા પ્રમાણની અંદર ખાસ કરીને હોવું જોઈએ. સંચાલક મંડળને જાણ કરી દેવી જોઈએ
માર્ગદર્શન આપી કંપની માટે લાભદાયી પરિસ્થિતિનું નિર્માણ છે એ કરી શકતા હોવા જોઈએ. સમાજમાં પ્રવર્તમાન આર્થિક અને રાજકીય પ્રવાહો માટે કંપની ચોક્કસપણે ખાસ કરીને અસર કરતી હોય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો નંબર 7, સાંપ્રત સમયોનું જ્ઞાન. સેક્રેટરીએ વર્તમાન પ્રવાહો અને સાંપ્રત સમસ્યાઓથી માહિતગાર થવું આવશ્યક છે. જો વર્તમાન સમયની અંદર બરાબર પહેલાં અને પછી ભૂતકાળમાં આવે અને ભવિષ્યમાં જે ખાસ કરીને જે પ્રવાહો છે, તો ખાસ કરીને વર્તમાન સમયની અંદર વર્તમાન પ્રવાહ અને સાંપ્રત સમયની અંદર જે પણ માહિતી છે એ એકઠી કરી એનાથી માહિતગાર આવશ્યક છે પોતાને થવું જોઈએ. આ સમસ્યાઓ કંપનીના વિકાસ ઉપર અસર કરતા હોય છે. જો ખાસ કરીને કંપનીનો જે વિકાસ છે બરાબર છે એ ખાસ કરીને એની અસરો પર વિકાસ પર છે ખૂબ અસર કરે છે. દાખલા તરીકે આસામમાં ખનિજ તેલ ઉપર નિકાસનો પ્રતિબંધ ત્યાંના કેટલાક સ્થાનિક સંગઠનોએ કર્યો હતો. સાંપ્રત સમયની ઊભી થયેલી પરિસ્થિતિ અનુસાર સેક્રેટરી સંચાલક મંડળને માર્ગદર્શન આપીને ભવિષ્યમાં ઊભી થનારી સમસ્યા સામે અગમચેતી રાખે છે. જો ખાસ કરીને આપણે જોઈ તો અગાઉના સંજોગોની અંદર તો કે આસામમાં ખનિજ તેલ ઉપર નિકાસનો પ્રતિબંધ હતો. આ ટૂંકમાં સમજાવું છું કે આસામમાં ખનિજ તેલ ઉપર નિકાસનો પ્રતિબંધ હતો પણ ત્યાંના કેટલાક સ્થાનિક સંગઠનોએ કર્યા હતા. તો ત્યાંના જે સ્થાનિક જે સંગઠનો છે એને કરેલા છે, પણ આપણે જો કે સેક્રેટરીને ખાસ કરીને પોતાને સંચાલક મંડળને માર્ગદર્શન આપી ભવિષ્યમાં ઊભા થનારી જે સમસ્યાઓ શું કરવાની હોય છે આગમચેતી આપી અને પાછું નવું કાર્યનું જ્ઞાન છે એની પાસે હોવું જોઈએ. તો આવનારા વર્તમાન સમયની અંદર એને પોતાને જ્ઞાન ફરજિયાત હોવું જોઈએ તો સાંપ્રત સમયની સમસ્યાઓ છે એ દૂર થઈ શકે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો નંબર 8, અંગ્રેજી ભાષા ઉપર ખાસ કરીને પ્રભુત્વ હોવું જોઈએ. અંગ્રેજી ભાષા ઉપર પ્રભુત્વ અને અન્ય ભાષાઓનું જ્ઞાન. કંપનીના બધા જ કામકાજો અંગ્રેજી ભાષામાં ચાલે છે. જો કંપનીના કોઈ પણ જે કાર્ય કરે એ કઈ ભાષાની અંદર ચાલતા હોય છે, તો કે અંગ્રેજી ભાષાની અંદર ચાલે છે. સેક્રેટરીએ જુદા જુદા પક્ષકારો સાથે કંપની વતી પત્રાચાર કરવાનો હોય છે. જો ખાસ કરીને સેક્રેટરીનું કાર્ય શું, તો કે સેક્રેટરીએ જુદા જુદા પક્ષકારોને એની સાથે કંપની વતી પત્રાચાર છે ખાસ કરીને કરવાનો હોય છે. તેથી અંગ્રેજી ભાષામાં તેણે મહારત હાંસલ કરવી જોઈએ. જો કંપની સેક્રેટરીને છે ખાસ કરીને જે સેક્રેટરીને છે એ અંગ્રેજી ભાષાની અંદર પોતાનું પ્રભુત્વ છે ખાસ કરીને હોવું જોઈએ. કંપનીનો વિસ્તાર થતાં વિદેશી કંપની સાથે પણ કાર્ય કરવાનું હોય છે. જો એવું નથી કે ઇન્ડિયાની કંપની છે તો ગુજરાતીમાં જ બધું ચાલશે, પણ એની પાસે અંગ્રેજી ગુજરાતી હરેક ભાષાઓનું છે એ જ્ઞાન છે ફરજિયાતપણે હોવું જોઈએ. કારણ કે શું કામ, તો કે વિદેશની જે કંપની સાથે છે એને પોતાને કાર્ય કરવાનું હોય છે. એવા સમયે વિદેશી ભાષાનું જ્ઞાન કંપની સેક્રેટરીને કરારો કરવાને મદદરૂપ થતું હોય છે. જો ખાસ કરીને જો વિદેશ સાથે જો કોઈ પણ ભાષા વિદેશી ભાષાનું જ્ઞાન પણ છે એ કંપની સેક્રેટરીને હોવું જોઈએ. શું કામ, તો કે વિદેશી કંપની સાથે કાર્ય કરવું હોય બરાબર, તો એના માટે છે વિદેશી જ્ઞાન પણ છે એ કરારો કરવા, તો એનું જ્ઞાન પણ છે ફરજિયાતપણે હોવું જોઈએ. ત્યાર પછી જનસંપર્કનું જ્ઞાન. સેક્રેટરીએ કંપનીના જુદા જુદા પક્ષકારો સાથે કાર્ય કરવાનું હોય છે. જો એક સાથે નથી, હરેક વ્યક્તિ હરેક લોકો સાથે એને કાર્ય કરવાનું હોય છે, તેથી તેમની જોડે સંપર્ક જરૂરી છે. જો હરેક વ્યક્તિ સાથે એને સંપર્ક કરવાનો હોય છે, એક સાંકળ બને એ સાંકળ સાથે એને પોતાને જે કાર્ય કરવાનું હોય છે, જેથી તેમનામાં વિશ્વાસ કેળવી શકાય છે. કંપની સેક્રેટરીએ જો યોગ્ય જાહેર સંપર્કના જ્ઞાનનો ઉપયોગ કર્યો હોય તો લાંબે ગાળે કંપનીની પ્રતિષ્ઠામાં વધારો થાય છે. તેથી જનસંપર્કનું જ્ઞાન હોવું જોઈએ. જો હરેક વ્યક્તિ સાથે પોતાને પ્રતિષ્ઠામાં વધારો કરવા માટે ખાસ કરીને સેક્રેટરીને જનસંપર્ક સાથે ખાસ કે લોકો સાથેને સંપર્કમાં રહેવું જોઈએ. એના કારણે છે પોતાનો સંપર્ક છે વધે અને જનસંપર્કનું એટલે લોકો સાથેનું જ્ઞાન પણ છે એ વધારે થતું હોય છે. અને વિદ્યાર્થી મિત્રો આપણો એ છેલ્લો મુદ્દો જે છે એ કમ્પ્યુટર અને અન્ય ઇલેક્ટ્રોનિક સાધનોનું જ્ઞાન પણ છે ફરજિયાતપણે એને હોવું જોઈએ. તો વિકસિત સમાજમાં અને આધુનિક કંપનીઓમાં કમ્પ્યુટર વર્તમાન સમયની જરૂરિયાત છે.
કારણ કે કમ્પ્યુટરદારો, શેરહોલ્ડરો, ડિબેન્ચર હોલ્ડરો, સંચાલક મંડળ અને કંપની અંગેની અન્ય બાબતો, પક્ષકારો વિશેની વિશાળ માહિતી સંગ્રહ કરી શકાય છે, જેના કારણે સમય, સાધન અને માનવ શ્રમનો પણ બચાવ થાય છે. જો અત્યારના ઇલેક્ટ્રોનિક જે સાધનો આવી ગયા વિદ્યાર્થી મિત્રો, બરાબર, તો આધુનિક સમયની અંદર, આધુનિક સમાજની અંદર ખાસ કરીને કોમ્પ્યુટર વર્તમાન સમયની એક જરૂરિયાત છે. કારણ કે કોમ્પ્યુટર દ્વારા શેરહોલ્ડરો, ડિબેન્ચર હોલ્ડરો, સંચાલક મંડળ અને કંપની અંગેની અન્ય બાબતો, પક્ષકારો વિશેની વિશાળ માહિતી સંગ્રહ કરવા માટે ખાસ છે કમ્પ્યુટર આપણને ઇલેક્ટ્રોનિક સાધન તરીકે ઉપયોગ થાય છે. તો એનું પણ પૂરતું નોલેજ છે સેક્રેટરીને હોવું જોઈએ, જેના કારણે સમય અને સાધન અને માનવ શ્રમનો પણ ખૂબ જ બચાવ છે એ થાય છે. એટલા માટે સેક્રેટરી પાસે કમ્પ્યુટર અંગેનું પણ જ્ઞાન છે, જરૂરી છે. આ ઉપરાંત ઓફિસ સંચાલનમાં વપરાતા વિવિધ પ્રકારના ઇલેક્ટ્રોનિક્સ ગેજેટ મીન્સ કે ઉપકરણો નું જ્ઞાન પણ હોવું જોઈએ, જેથી કર્મચારીની ગેરશિસ્ત ઉપર અંકુશ રાખી શકાય. હરેક વ્યક્તિ કોઈ પણ ઇલેક્ટ્રોનિક સાધન અને કમ્પ્યુટર પર છે પોતાનું પ્રભુત્વ હોવું જોઈએ, તો કોઈ પણ વ્યક્તિ છે, કાર્ય છે એ સફળતાપૂર્વક છે એ કરી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે બે પ્રશ્ન જે પૂર્ણ કર્યા, એક લાભ અને ગુણ અને લાયકા તો વિદ્યાર્થી મિત્રો જોયા. તો વિદ્યાર્થી મિત્રો, આપણો પ્રશ્ન છે અહીંયા પૂર્ણ થઈ ગયો છે, કંપની સેક્રેટરીના ગુણ અને લાયકા. તો વિદ્યાર્થી મિત્રો, આ બંને પ્રશ્ન જે ફેરબુકની અંદર લખી લેજો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ.